જામનગરમાં રણજીત સાગર રોડ પર પટેલ પાર્ક વિસ્તારમાં એક પાનની દુકાનમાંથી મોબાઈલ ચોરીની ઘટના સીસીટીવીમાં ઝડપાઈ ગઈ છે. ગ્રાહક બનીને પાનની દુકાને આવેલ એક યુવક દુકાનદારને ખરીદીના બહાને વાતોમાં ઉલઝાવી પોતાના સાગરીતને દુકાન પાસે બોલાવે છે. પછી નજર ચૂકવી દુકાનદારનો મોબાઈલ તફડાવી તેના સાગરીતને મોબાઈલ સોંપી રવાના કરી દે છે. પાછળથી દુકાનદારે સીસીટીવીમાં ચેક કરતા આ સમગ્ર ઘટનાક્રમ દેખાયો હતો. ગુજરાતનું પ્રથમ સાંજે દૈનિક નોબત લાવ્યું છે વર્ષ 2021-22 ની આકર્ષક અને રીડર ફ્રેન્ડલી લવાજમ યોજના. એ, બી અને સી ત્રણ યોજનાઓમાં પસંદગીની યોજનાનો લાભ લઈ વર્ષભરના વાંચન સાથે મેળવો 2 લકી ડ્રોનો લાભ. અને હા, આ વર્ષે દરેક યોજનામાં એક ગેરંટેડ ગિફ્ટ પણ છે. આને જ કહેવાય સોનામાં સુગંધ. ગુજરાતમાં નવજાત બાળકોના વેપારનું નેટવર્ક ઝડપાતા ખળભળાટ થયો છે. ખેડા જિલ્લામાં એક કિસ્સો સામે આવતા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. મહિલાઓની ટોળકી ગરીબ ગર્ભવતી મહિલાઓને શોધી બાળક વેચવા મનાવી લેતી હતી. એજન્ટોની મદદથી બાળકના ખરીદાર શોધવામાં આવતા હતા. ગરીબ માતા પાસેથી નવજાત બાળક ખરીદી અન્ય લોકોને ઊંચી કિંમતે બાળક વેચી નાખવામાં આવતું હતું. પ્રકાશમાં આવેલી ઘટનામાં 1.5 લાખમાં ખરીદાયેલું બાળક 6.5 લાખમાં વેચવાની તજવીજ થઈ હતી. પોલીસે ડમી ગ્રાહક બની સમગ્ર ટોળકીને ઝડપી લીધી હતી. બાળકની માતા સહિત કુલ 4 મહિલાની અટકાયત કરવામાં આવી હોવાનો અહેવાલ છે.